ખૂબ સ્વાગત છે. ચલો તો આજે આપણે ધોરણ 12 તત્વજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર 3 અનુમાનના નિયમો. તો વિદ્યાર્થી મિત્રો, અનુમાનના કુલ 8 નિયમો છે. આ 8માંથી 3 નિયમો વિશે આપણે અભ્યાસ કર્યો છે. આજે આપણે ચોથા નિયમ વિશે અભ્યાસ કરીશું. તો આજનો આપણો ટોપિક છે અનુમાનનો ચોથો નિયમ. નિયમ આપણને એવું કહે છે કે વૈકલ્પિક સંવિધાનને લગતો નિયમ. ચોથો નિયમ વૈકલ્પિક સંવિધાનને લગતો. સમજો વિદ્યાર્થી મિત્રો, ફરીથી યાદ કરી લઈએ કે આ તમામે તમામ નિયમમાં આપણે સૌપ્રથમ કથન કરવાનું હોય છે. મતલબ પ્રથમ આપણે કથન કરીશું, બીજું આપણે સમર્થન કરીશું, ત્રીજું આપણે એનું રૂપ લખીશું, નેક્સ્ટ આપણે દલીલનું સત્યતા કોષ્ટક દોરીશું રૂપના આધારે, ચોથું આપણે દલીલનું પ્રામાણ્ય નક્કી કરીશું, અને ચોથું આપણે સંક્ષેપ વિશે લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ 6 મુદ્દાને આધારે આપણે સ્ટેપ બાય સ્ટેપ આ નિયમને સમજવાની કોશિશ કરવાની છે. આગળના જે નિયમો સમજ્યા એ તમામે તમામ નિયમો તમારી બોર્ડની પરીક્ષામાં પૂછાય છે. 3 માર્ક્સમાં અને 5 માર્ક્સમાં, એટલે કે 4 માર્ક્સનો કે જે 5 માર્ક્સનો પ્રશ્ન આવે છે એમાં આ તમામે તમામ નિયમો પૂછાય છે. એક નિયમના માર્ક્સ હોય છે. આ એક ગાણિતિક સિસ્ટમ છે અને રોકડિયા માર્ક્સ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, તત્વજ્ઞાન સ્કોરિંગ કરવાનો વિષય છે. ઈઝી પણ છે ને એટલો હાર્ડ પણ છે. પણ જો રસ રાખો તો સૌથી ઈઝી ગાણિતિક સ્ટેપ પ્રકારનો આ વિષય છે. તો આપણે બરાબર ધ્યાન આપવાનું છે. કઈ રીતે? તો વૈકલ્પિક સંવિધાનને લગતા નિયમનું કથન શું? જો પહેલું વિધાન P અથવા Q અને બીજું વિધાન નહીં P, મતલબ P અથવા Q અને બીજું વિધાન નહીં P, આ બે વિધાનો આપેલા હોય, તો એમાંથી Q વિધાનને નિષ્પન્ન કરવું. તો એમાંથી Q વિધાનને શું કરવું? નિષ્પન્ન. વિદ્યાર્થી, તમારી પાસે P અથવા Q એક વિધાન આપેલું છે, સંયુક્ત વિધાન છે, બીજું એક સંયુક્ત વિધાન છે. આ બંને સંયુક્ત વિધાન આપેલા હોય તો Q વિધાનને આપણે શું કરવાનું છે? નિષ્પન્ન કરી શકાય. તો આનું સમર્થન લખવું છે. વિદ્યાર્થી, પણ સમર્થન લખવું હોય તો હું તમને ઓલરેડી કહી દીધું છે કે જો તમે સીધું સમર્થન ના લખી શકો તો પહેલા રૂપ લખવાનું, રૂપ પરથી સત્યતા કોષ્ટક લખવાનું અને સત્યતા કોષ્ટકના આધારે તમે સમર્થન લખી શકો છો. બરાબર? તો પહેલા અત્યારે હું તમને સમર્થન સમજાવું, પછી રૂપ અને સત્યતા કોષ્ટકના આધારે કહી શકું કે જો આ સત્યતા કોષ્ટક દોરી અને આ રીતે આ સમર્થન લખી શકાય. તો સમર્થન શું કહે છે? તો વિધાન 1 P અથવા Q અને બીજું વિધાન નહીં P. આ બે વિધાનો સત્ય હોય
સત્ય હોય, ઓલરેડી આ બંને વિધાનો કેવા આપ્યા છે? સત્ય હોય તો Q પણ હંમેશા કેવું હોય? સત્ય જ હોય છે. તો ત્રીજું વિધાન Q હંમેશા સત્ય જ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો આ તમે શોધી કાઢ્યું. પણ તમને સવાલ થાય સાહેબ આ બે સત્ય હોય તો આ સત્ય જ હોય એની સાબિતી શું? એ કેવી રીતે લખી દીધું? તો એ આપણને સત્યતા કોષ્ટકને આધારે સમજીશું. મતલબ કોના આધારે? તો જો વૈકલ્પિક વિધાન એટલે કે P અથવા Q કયું વિધાન કહેવાય? જો P અથવા Q વૈકલ્પિક વિધાન અથવા વાળા વિધાનને કયું કહેવાય છે? વૈકલ્પિક. એ આપણે જાણીએ છીએ. વિધાન સત્ય હોય અને એક વિકલ્પ P એ અસત્ય હોય અને એક વિકલ્પ P એ અસત્ય હોય, કારણ કે અહીં નહીં P છે. નહીં P સત્ય હોય તો ખાલી P કેવું થાય? અસત્ય. તો વૈકલ્પિક વિધાનના સત્યતા મૂલ્યના નિયમના આધારે સત્યતા મૂલ્યના નિયમના આધારે કયું વિધાન? તો વિકલ્પ Q અસત્ય હોઈ જ શકે નહીં. તો વિકલ્પ Q જો આ અસત્ય હોય તો હંમેશા Q કેવો હોય? સત્ય. જો આ P અસત્ય હોય તો Q હંમેશા કેવો હોય? સત્ય જ હોય. બરાબર? તો વિકલ્પ Q હંમેશા અસત્ય હોય જ શકે નહીં. अर्थात શું કહે છે? Q હંમેશા સત્ય જ હોય. આ જવાબ છે. આ જવાબ છે. આની સમજણ આપો તો આપણે રૂપ પહેલા લખીએ. શું રૂપ લખશું? વૈકલ્પિક સંવિધાનને લગતો નિયમ જણાવે છે. વૈકલ્પિક સંવિધાનને લગતો નિયમ જણાવે છે, આપણને નિયમ જણાવે છે કે દલીલ હંમેશા આવું રૂપ ધરાવતી દલીલ હંમેશા પ્રમાણભૂત હોય છે. આવું રૂપ ધરાવતી દલીલ હંમેશા પ્રમાણભૂત હોય છે. કેવું રૂપ ધરાવતી? તો રૂપ લખીએ P અથવા Q વિધાન નહીં P તેથી તો વિદ્યાર્થી મિત્રો આને નાની એબીસીડીમાં કરી દઈએ. સ્થાન દર્શાવો તો આ રૂપ થયું સત્યતા કોષ્ટક. તો વિદ્યાર્થી મિત્રો સત્યતા કોષ્ટકમાં કુલ 2 વિધાન છે. તો સાદા સ્તરો કેટલા આવે? 2 P અને Q. બરાબર? બીજું P અથવા Q ત્રીજું કયું છે? બીજું આધાર વિધાન P અને ફલિત વિધાન કયું છે? તો વિદ્યાર્થી મિત્રો 2 વિધાન છે માટે હરોળ કેટલી આવશે? વિદ્યાર્થી મિત્રો 4 હરોળ આવે. હરોળ નંબર 1, હરોળ નંબર 2, હરોળ નંબર 3, હરોળ નંબર 4. બરાબર? તો આ કયું છે? આધાર વિધાન પ્રથમ. આ કયું છે? આધાર વિધાન બીજું.
આ કયું છે ફલિત આધાર વિધાન, બીજું આધાર વિધાન અને ત્રીજું ફલિત વિધાન. તો વિદ્યાર્થી મિત્રો પહેલા બંને સાચા હોય ત્યારે ઈ સાચું આ ખોટું હોય ત્યારે ઈ ખોટું આ સાચું હોય ત્યારે આ બંને અસત્ય હોય. ચલો પહેલો દિવસ જે છે 1 2 અને વૈકલ્પિક સત્યતા કોષ્ટકના નિયમને આધારે બંને સાચા હોય તો સાચું, p સાચું અથવા f અસત્ય તો પણ શું થાય? સાચું. f અસત્ય p સાચું તો પણ શું થાય? સત્ય. અને બંને અસત્ય હોય તો કયું વૈકલ્પિક વિધાન અસત્ય. હવે વિદ્યાર્થી મિત્રો p કેવું છે? સત્ય સત્ય અસત્ય સત્ય. તો નહીં p એના વિરુદ્ધ થશે એટલે કયું? અસત્ય. આના વિરુદ્ધ આવશે નહીં p એટલે અસત્ય. p સત્ય છે તો નહીં p સત્ય. p અસત્ય છે તો નહીં p સત્ય. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો q તો q નો q છે p f p તો વિદ્યાર્થી મિત્રો આના આધારે અમે આને જોઈએ. p અથવા q અને નહીં p અથવા q અને નહીં આ વિધાન સત્ય હોય તો કઈ હરોળમાં બંને આધાર વિધાન સત્ય છે પહેલા એ જોઈએ. આ પણ p આ t અસત્ય f અસત્ય t એટલે કઈ હરોળ? ત્રીજી હરોળ. ત્રીજી હરોળ આધાર વિધાન બંનેમાં કેવા? સત્ય. બરાબર. અને એની સામે q પણ કેવું વિદ્યાર્થી મિત્રો? સત્ય. તો p અથવા q અને નહીં p આ બે વિધાનો સત્ય હોય તો ત્રીજું q હંમેશા કેવું હોય? સત્ય જ હોય છે. સાબિત થયું. તો વિદ્યાર્થી મિત્રો p અથવા q વૈકલ્પિક વિધાન સત્ય હોય અને એક વિકલ્પ p એ અસત્ય હોય તો વૈકલ્પિક વિધાનના સત્યતા મૂલ્યના નિયમને આધારે વિકલ્પ q હંમેશા કેવો હોય? સત્ય જ હોય. મતલબ કે અસત્ય હોઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો આ શું છે? આ છે સત્યતા કોષ્ટકના આધારે તમે સમર્થન કાઢો. હવે દલીલનું પ્રમાણ કેવું? તો વિદ્યાર્થી મિત્રો હવે તમે જાતે વર્ણન લખી શકો કે ઉપરનું જે સત્યતા કોષ્ટક આપણે દોર્યું એમાં આધાર વિધાનની બધી હરોળો જોતા એ સ્પષ્ટ થાય છે. આધાર વિધાનની બધી હરોળ જોતા એ સ્પષ્ટ થાય છે કે કઈ હરોળ? ત્રીજી હરોળ. કઈ હરોળ? ત્રીજી હરોળમાં બંને આધાર વિધાનો કેવા છે? સત્ય છે. કેવા છે? સત્ય છે. અને આ જ હરોળમાં અને આ જ ત્રીજી હરોળમાં ફલિત વિધાન પણ કેવું છે? સત્ય છે. તેથી આ દલીલ કેવી છે વિદ્યાર્થી મિત્રો? પ્રમાણિક છે. તેથી આ દલીલનું રૂપ એટલે દલીલનું વિધાન કેવું છે? પ્રમાણિક છે. એટલે કે પ્રમાણભૂત છે. તો વિદ્યાર્થી મિત્રો આ દલીલને આપણે પ્રમાણ્ય છે કે સાબિત કરીએ. સંક્ષેપ શું? વિદ્યાર્થી મિત્રો તો આ જે પ્રકારનું રૂપ હોય દલીલનું તો આને
ડિસજંક્ટિવ સિલોજીશન કહેવાય. ડિસજંક્ટિવ સિલોજીશન કહેવાય. મતલબ ડીએસ, મતલબ ડીએસ તરીકે સંક્ષેપમાં એને લખી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો આ નિયમ હતો ચોથો, વૈકલ્પિક સંવિધાનને લગતો નિયમ. પી અથવા ક્યુ અને નહીં ત્યાં બે વિધાનો આપેલા હોય તેમાંથી ક્યુ વિધાનને નિષ્પન્ન કરવું. તો વિદ્યાર્થી મિત્રો, આ જોઈ લો, તમે સમજી શકો છો. જો આ સમર્થન ના આવડે તો આના આધારે પહેલા તો 4 5 મુદ્દા આપણે યાદ રાખવાના છે કે સૌથી પહેલા કથન લખવું, બીજો વખત સમર્થન કરવું, ત્રીજો વખત રૂપ લખવું, ચોથું સત્યતા કોષ્ટક લખવું, પાંચમું દલીલનું પ્રામાણ્ય સાબિત કરવું અને છઠ્ઠું સંક્ષેપ વિશે લખવું. અને આ સંક્ષેપ કે આ વિધાન આપ્યું હોય તો કયા પ્રકારનું સંક્ષેપ કહેવાય એવા એમસીક્યુમાં પૂછાય છે. અને આવું એમસીક્યુ આપેલું હોય સંક્ષેપ અને એના પરથી વિધાન કયો નિયમ છે એ પણ લખવાનો હોય છે. તો આવા પ્રશ્નો પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આ